તો ત્યારે રાઇડરનું મોટો વ્લોગ ટેસ્ટ કરવા જઈએ છીએ. ઓલ સેટ છે બધું. હા કર્યું ચાલુ. હા હા વાઇડ એંગલ તો જો ભાઈ મસ્ત વ્યૂ આવે ભાઈ. બે જણાને કૂડો ફેંકવા દઈએ. હા મારે ગાડી ફાસ્ટ રાઈડ કરવી હતી. તમે લોકો પણ આટલામાં જ જાઉં હું હમણાં આવું. હાસ તો અરે હચે કા ચાલુ છે? લાલ લાઈટ નથી દેખાતી આગળ? હા તો એ રેકોર્ડિંગ ચાલુ છે. શિયાળો છે ને એટલે વાંધો ન આવે. ઉનાળામાં ઓવર હીટ થઈને બંધ થઈ જાય. એક્શન 2 છે. ક્યાં નાખવું છે તમારે? પાછળ બેહી ગયો. ઇકો મોડ પિકઅપ એટલે તો રાઇડરની મજા છે. ક્યાં ઓલો નું આવેલું એનાથી આવે છે આઈ બીમ કરીને આવે. હું સિંગલ જ છે. આઈ બીમ છે. સિંગલ છે કે બેય ચાલુ છે? આઈ બીમ કર્યું છે. લ્યો આઈ બીમ હે ને પેટ્રોલ પંપ વાળા રોડેથી જવાનું છે. બેહી જા પાછું. ચાલુ છે પેલે. હજી તો ત્રીજો ગિયર છે. હા એમાં બ્રેક નથી હો જડિયા જોજો. ઓલામાં નથી. હા હા જમ્પર કરતા ને પાછું મોનોશોક વાળા. મજા આવે બ્રેક મારવાની. ટુ ફિંગર બ્રેક જોઈ લ્યો. મજા એવી ને છોકરાઓ. આ તો ઇકો મોડ હતો. ઠંડી વધારે એટલે જાજુ ઇગ્નિશન મારવાની ઈચ્છા નથી થતી. ટૂંકમાં જાજુ લીવર મારવાની ઈચ્છા નથી થતી. પણ મજા આવે ગાડી. પાછળ કોણ આવે એવું થોડી જોવાનું હોય. આપણે આડી ના લેવાની હોય. એમાં હોય નહીં કંઈ. સમજે જ નહીં માણસો. ગમે એટલા હોર્ન મારો, ગમે એટલી પ્લેસ મારો,
મજા આવી ગઈ. બૂસ્ટ મારી લીધી એકવાર. વાહ, અહીંથી જઈથી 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 સુસવાટા મારે હો, ઠંડી પણ સુસવાટા મારે હે. હાથ જો આપણે જો ફ્લેશ મારી પણ તો ફૂલે ફૂલ જોયડા આવશે સામેવાળા, અને એ રોંગમાં પછી કે મને ઉડાડી દીધો. હાલો તો આજના વ્લોગમાં બસ આટલું જ. ખાલી ટેસ્ટિંગ જ કરવું હતું મારે. રાતના કેમેરો એટલી બધી સારી ક્વોલિટી દેતો તો નથી, પણ ડેમાં જ્યારે આપણે વ્લોગ કરશું ત્યારે ક્વોલિટી તમને બહુ તાકાતવાળી જોવા મળશે.